આજે આપણે બનાવીશું ભાખરીના ચૂરમાના લાડુ। ભાખરી બનાવવા માટે 1 વાટકો ભાખરીનો લોટ લીધો છે। મુઠ્ઠી પડે એવું તેલનું મોરણ આપી દેશું। થોડું થોડું પાણી નાખીને ભાખરીનો લોટ બાંધી લઈશું। હવે લોટ બંધાઈ ગયો છે, તેના 4 ભાગ કરી લેશું। એક ભાગ લઈને તેની ભાખરી વણી લેશું। આ રીતના બધી ભાખરી વણી લેશું। ભાખરીને સારી રીતના શેકી લેશું। બધી ભાખરી શેકાઈ ગઈ છે। હવે તેને થોડી ઠંડી થવા દેશું। તેના નાના નાના ટુકડા કરી લેશું। તેનો મિક્સચરમાં આપણે ભૂકો કરી લઈશું। લાડુ બનાવવા માટે ગોળને ઓગાળી નાખી કડાઈમાં તેલ નાખીશું। તેમાં આપણે ગોળ નાખી દઈએ। ગોળને ઓગળવા દઈશું। પાયો નથી બનાવવાનો, ફક્ત ગોળને ઓગાળવાનો જ છે। એ સતત હલાવતા રહેશું જેથી સારી રીતના મિક્સ થઈ જાય। ગોળ આપણો ઓગળી ગયો છે। ભાખરીનો ચૂરમો બનાવીને રાખ્યું હતું તે હવે એડ કરી દઈએ। સારી રીતના મિક્સ કરી દઈએ।
સારી રીતના બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. બદામ, કાજુ અને કિસમિસ. તેને સારી રીતના મિક્સ કરી લઈએ. તમારી પાસે જે ડ્રાયફ્રૂટ હોય તે તમે ઉમેરી શકો છો. અડધી વાટકી નારિયેળનું ખમણ નાખીને મિક્સ કરી લઈએ. હવે ચૂરમો લાડુ વાળવા માટે તૈયાર છે. મેં લાડુ બનાવવા માટે મોલ્ડ લીધું છે. તમે હાથથી પણ લાડુ વાળી શકો છો. આ રીતના બધા લાડુ બનાવી લેશું. બધા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ આ ચૂરમાના લાડુ જરૂર બનાવજો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.